विद्यार्थी मित्रों, आज आप आ चेप्टर छेलो टॉपिक आम कही सकते पूर्ण तरंग रेक्टिफायर भणशू। आना पीछे एक सोलार सेल बाकी है जेनो एनिमेटेड विडियो नेक्स्ट लेक्चर नी अंदर तमने मळशे। एटले थियोरिटिकल चेप्टर पूरू थई जशे, पछी दाखलाओनो वारो निकळशे। आ चेप्टर में दाखलाओ बीजा बधा चेप्टर नी सापेक्ष घणा बधा ईजी है। एटले आजे पूर्ण तरंग रेक्टिफायर जोशुं। गया लेक्चर नी अंदर आपणे अर्ध तरंग रेक्टिफायर पूरू कर्युं हतुं। एमां एक डायोडनो आपणे उपयोग करता था। पूर्ण तरंग रेक्टिफायर में सामान्य रीते बे डायोडनो उपयोग थाय। अने आपणे जे सिलेबस में आवे छे पूर्ण तरंग रेक्टिफायर एनी आखी सर्किट केवी रीते होय एवुं अहींया तमने दोरीने समजावानो प्रयत्न करूँ छूँ। एमां एक ट्रांसफॉर्मर यूज थाय। जेने एसी प्रवाह साथे जोड़ेलू होय एसी प्रवाह बराबर आ प्राइमरी गूंचळू सामे सेकेंडरी गूंचळू होय सेकेंडरी गूंचळाना बंने छेड़ाए एक एक डायोड जोड़ेला होय। एक डायोड ने आपणे D1 नाम आपीए तो बीजा डायोड ने आपणे D2 कही शकीए। बंनेना जे N छे एने आपणे कनेक्ट करी दईए। आ साइड P छे। आ बंने टर्मिनल ने नाम आपी दईए। एक ने ए टर्मिनल कही तो बीजाने आपणे बी कही शकीए। डायोड ने D1 ने D2 कीधुं। आ पी साइड छे बंनेनी अने सामेनी जे साइड रही एन छे बंनेने कनेक्ट करेला छे एन छेड़े। ई एन छेड़ामांथी आपणे एक अवरोध कनेक्ट करी दईए। लोड अवरोध RL जेनी वेल्यू खूब मोटी होय एवी। लोड अवरोध RL बराबर। हवे आना ट्रांसफॉर्मरमां एक विशेषता होय। आमां जे ट्रांसफॉर्मर यूज थाय एमां बे छेड़ानी बदले त्रण छेड़ा होय। एक छेड़ो एक्झेक्ट वच्चेथी काढेलो होय अहींथी सेंटरमांथी काढे एटले आने सीटी कहेवाय। सेंटर टेप ट्रांसफॉर्मर फरीथी कहूँ छूँ सेंटर टेप ट्रांसफॉर्मर। सेंटरमांथी एक वधारानो छेड़ो काढेलो होय जेने अर्थिंग करेलो होय। अर्थिंग एटले आपणने खबर छे बराबर। आ छेड़ो अहीं कनेक्ट नथी एवुं बतावा माटे आपणे छे ने एक काम करीए आने उपरथी આવી રીતે લૂપ દ્વારા કાઢીએ એટલે ખબર પડે કાંઈ કનેક્ટ નથી ઉપરથી વાયા જાય છે બરાબર। તો એટલા માટે એને આવી રીતે દોરે। તો સેન્ટર ટેપ ટ્રાન્સફોર્મરની અંદર ત્રણ છેડા હોય। અત્યાર સુધી આપણે આગળ જોયું હતું એમાં બબે જ ટર્મિનલ હતા, અહીંયા ત્રણ છેડા અને આને લોડ અવરોધ સાથે કનેક્ટ કરી દઈએ। આ જે આઉટપુટ રહ્યું એમાં એક છેડાને આપણે એક્સ કહી બીજા છેડાને આપણે વાય કહી। તો આ એની સર્કિટની વાત થઈ। સર્કિટ કેવી રીતે વર્કઆઉટ કરે એ હવે વન બાય વન આપણે જોવાનું છે। ટ્રાન્સફોર્મર વિશે આપણે ગયા લેક્ચરમાં ભણી ગયા હતા, એનાથી આપણે હવે આગળ વાત કરીએ કઈ રીતે થઈ શકે। તો અહીંયા આપણે સેન્ટર ટેપ ટ્રાન્સફોર્મર છે એને આવી રીતે એક બોક્સમાં મૂકી દઈ આવી રીતે આમ। એટલો ટ્રાન્સફોર્મરનો ભાગ છે। વર્ક કેવી રીતે કરે એના માટે પહેલાં એસી સિગ્નલની આપણને ખબર હોવી જોઈએ। આપણને ખબર છે થોડીક વાર માટે એ ટર્મિનલ ધન રહે પછી બીજી અડધી સાયકલ આવે એમાં બી ટર્મિનલ ધન થઈ જાય। તો વન બાય વન ટર્મિનલ કેવી રીતે ધન ઋણ થાય એના વિશે અહીંયા સાઈડમાં વાત કરી લઈએ એટલે આપણને ખ્યાલ આવે। જોજો આ વોલ્ટેજની અક્ષ વિચારી લઈ એની સાથે સમયનો ફેરફાર નોંધી લઈએ। સમયના ફેરફારને ટી કહી વોલ્ટેજ એ ઉપરના છે એટલે એ ટર્મિનલ ઉપરના વોલ્ટેજ બરાબર। પહેલાં માની લઈએ શરૂઆતમાં ધન સાયકલ આવે છે ઊભી ચાલી ધન સાયકલ ઋણ સાયકલ ધન ઋણ વગેરે આવી રીતે માની લેજે આવી રીતે
बी टर्मिनल माटे विचारीए, बी टर्मिनल तो जयरे ए टर्मिनल नी साइकल धन हशे त्यारे बी टर्मिनल उपर एनाथी विपरीत साइकल, ए छेड़ो धन थाय तो बी छेड़ो ऋण थाय एटले एनाथी विपरीत साइकल। अने आपणे आगळ लंबाई वेचाय तमे सरखी रीते लंबाई शकशो, अत्यारे हूँ रफली लंबाऊ छू, बराबर आवी रीते लंबाई शकाय तो विचारी शकाय, एनाथी एकदम विपरीत साइकल होय एटले धन साइकल हती तो अहींया ऋण साइकल थशे। એવી રીતે ઋણ વિભાગમાં ધન સાયકલ આવી રીતે ક્રમશઃ આગળ વધે જ જશે, આવી રીતે તમે વિચારી શકો। આ બી ટર્મિનલ ઉપરના વોલ્ટેજની વાત થઈ, બરાબર બંને અક્ષોને થોડીક દૂર અલગ કરી નાખીએ એટલે ખબર પડે આપણે અહીંથી। હવે આઉટપુટ જોવાનું થાય છે, આઉટપુટમાં કેવી રીતે મળશે, સૌથી પહેલાં એ ટર્મિનલ ધન છે, બી ટર્મિનલ ઋણ છે, તો એ ટર્મિનલ ધન છે જે અહીંયા ડાયોડના પી સાથે જોડાયેલ છે, આ છેડો પી છે, સામેનો છેડો કહી શકાય એન, બરાબર તો પી છેડા સાથે કનેક્ટ છે, પી છેડા સાથે કનેક્ટ હોવાને કારણે આ ડી વન છે એ ફોરવર્ડ બાયસ થશે, એટલે અહીંથી આપણે એમ કહી શકીએ સીટીથી એ, એથી ડી વન, ડી વનમાંથી એક્સ બાજુ પ્રવાહ જાય, ત્યાંથી આર એલ, ત્યાંથી આવી અને અહીંથી ટપી અને સીટી પાછું સીટીમાં જઈ શકે, બરાબર આ રીતનો આખો પ્રવાહની સાયકલ હોય છે એવું તમે કહી શકો। તો જ્યાં સુધી એ ટર્મિનલ ધન છે ત્યાં સુધી તમને આઉટપુટમાં અહીંયા આઉટપુટ સિગ્નલની આપણે વાત કરી લઈએ, સમય ટી આઉટપુટ ઈ એક્રોસ આર એલ હોય અથવા તમે એક્સ વાય લખી શકો, ત્યાં એક્સ વાય છેડા વચ્ચે તોય ચાલે, તો આઉટપુટમાં તમને ધન સાયકલ મળશે। હવે બીજી અડધી સાયકલમાં એ જ્યારે ઋણ થશે ત્યારે એ ઋણ થાય તો સામે બી છેડો ધન થઈ જાય, ધન છેડો અહીંયા પાછો પી સાથે કનેક્ટેડ, આ ઋણ થાય એટલે આ રિવર્સ બાયસ થઈ જાય, આ ફોરવર્ડ બાયસ થઈ જાય, તો આ વખતે પ્રવાહ તમે વિચારો આ બી ટર્મિનલથી ચાલુ થાય પછી આ પી એનમાંથી પસાર થાય, ડી ટુ એમ કહી શકો, એમાંથી પસાર થઈ આ એક્સથી આર એલ ત્યાંથી આ બાજુ આવી અને પાછો સીટીમાં પૂરો થઈ ગયા, આખે આખી આવી સાયકલ પર, તો તમે જુઓ એ દરમિયાન એક્સથી વાય તરફ જ પ્રવાહ વહ્યો, બી જ્યારે ધન છે ત્યારે એક્સથી વાય તરફ જ પ્રવાહ વહ્યો, એટલે એમાંય તમને પાછી આવી જ સાયકલ મળશે, બરાબર સેમ એઝ વળી પાછો એ ધન થાય તો એને એ વસ્તુ રિપીટ થયા રાખશે, એટલે હવે તમને આવી રીતે આમ સાયકલ મળ્યા જ રાખશે, બરાબર। અર્ધ તરંગ રિક્ટિફાયરથી વિપરીત, એમાં તમને એક સાયકલ મળતી હતી પછી ઝીરો મળતું હતું, વળી એક સાયકલ મળતી હતી વળી ઝીરો મળતું હતું, એનાથી વિપરીત અહીંયા બંને સાયકલમાં તમને આઉટપુટ મળે છે, એટલે કહી શકાય કે અર્ધ તરંગ રેક્ટિફાયર કરતાં પૂર્ણ તરંગ રેક્ટિફાયરની જે કેપેસિટી છે, જે પાવર આઉટપુટ કેપેસિટી છે એ વધારે સારી હોય, એટલે પૂર્ણ તરંગ રેક્ટિફાયર વધારે સારું। ચાર માર્ક્સમાં પૂછાવા માટે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનમાંનો આ એક છે, અને ખાસ યાદ રાખજો ભૂતકાળમાં બે માર્ક્સની અંદર ખાલી અર્ધ તરંગ રેક્ટિફાયરની આકૃતિ દોરો, આવો પ્રશ્ન પણ બોર્ડે પૂછેલો છે, એટલે મોસ્ટ આઈએમપી પોઈન્ટમાંનો એક છે આ, અને અર્ધ તરંગ કરતાં આની જે આઉટપુટ કેપેસિટી છે બંને અર્ધ તરંગો તમને આપે છે એટલે પૂર્ણ તરંગ રેક્ટિફાયર થાય એ વધારે છે, હજી આપણને આ પ્યોર ડીસી મળતો નથી, એના પછીના લેક્ચરની અંદર તમને આના ફિલ્ટર પરિપથ વિશે ચર્ચા કરશું અને સમજાવીશ કે હવે આને પ્યોર ડીસીમાં, નિયર અબાઉટ પ્યોર ડીસીમાં કેવી રીતે કન્વર્ટ કરી શકાય, તો આના પછીના લેક્ચરમાં આપણે એ વિશે વાત કરશું, ઓકે।